આવકવેરા વિભાગે સપાટો બોલાવ્યો છે. જી હા, પીપલોદની બ્લેક પેપર હોટેલ પર સર્વે હાથ ધરાયો હતો. ત્યારે હોટેલના સંચાલકે નોટબંધીમાં મોટી રકમ જમા કરાવી હતી. રૂપિયા 50 લાખની શંકાસ્પદ રોકડ રકમ જમા કરાવી હતી. શાહ ફૂટવેરમાં પણ આવકવેરા વિભાગે તપાસ કરી હતી, જ્યારે ફૂટવેરના માલિકે રૂપિયા 65 લાખ બેંકમાં જમા કરાવ્યા હતા. આવકવેરા વિભાગે 1 કરોડ 25 લાખની FD ફ્રીઝ કરી હતી. વિવર રમેશ શાહે ડિસ્ક્લોઝરનો ઇનકાર કરતા FD ફ્રીઝ કરવામાં આવી હતી. રૂપિયા 1 કરોડ 25 લાખ બેંકમાં જમા કરાવ્યા બાદ તે FD કરી હતી. આ કેસની ઉચ્ચ સ્તરે તપાસ કરવામાં આવશે અને તપાસ બાદ વધુ વિગતો સામે આવશે. તો મહત્વનું છે કે IT વિભાગે જે રીતે સર્વે હાથ ધર્યો હતો તેમાં અનેક ચોંકાવનારી વિગતો બહાર આવી હતી. વિવર રમેશ શાહે ડિસ્ક્લોઝરનો ઇનકાર કર્યો હતો. તો IT વિભાગે જે રીતે સર્વે હાથ ધર્યો હતો સમગ્ર મામલાનો રિપોર્ટ ઉચ્ચ સ્તરે પહોંચ્યો છે અને આવકવેરા વિભાગે જે રીતે સપાટો બોલાવ્યો હતો. આપને જણાવી દઈએ કે 1 કરોડ 25 લાખનો મામલો સામે આવ્યો હતો. પીપલોદની બ્લેક પેપર હોટેલ પર પણ તપાસ હાથ ધરાઈ હતી. આપને જણાવી દઈએ કે હોટેલના સંચાલકે નોટબંધીમાં રકમ જમા કરાવી હતી.